कबीर अंतर्मन की आवाज, वो आवाज जो आत्मा से परमात्मा को ऐसे मिलाए मानो बहती नदियां सागर में अपने आप ही जाकर मिल जाए। हमारे साहब, हमारे प्रीतम तो घट घट में वास करते हैं, पर काम, क्रोध, मद, मोह और लोभ का घूंघट ओढ़कर वो कैसे मिलेंगे? इस अंतर महल में बिन तेल बिन बाती के दिया जल रहा है, वहीं उसी महल में साहिब पिया मिल जाते हैं। कबीर शब्दनो अरबिक भाषा में अर्थ थाय छे महान, श्रेष्ठ, ग्रेटेस्ट। अने खरेखर कबीरनु नाम सांभळता ज आपणी भाव दशामां एक फरक अनुभवाय। जात साथेनो संवाद शुरू थई जाय, डायलॉग विथ योर सेल्फ। यू स्टार्ट क्वेश्चनिंग योर सेल्फ एंड योर हायर सेल्फ स्टार्ट्स आंसरिंग इट। एक संवाद शुरू थई जाय कबीरनु नाम सांभळवा मात्रथी, भीतर डूबवानी प्रेरणा मळे। जेवा कबीरना पदों सांभळीए आत्मतत्व निज तत्वनो एवो तो महिमा आवे के थोड़ी क्षण माटे आखी दुनिया डूबी जाए। दुनिया डूबे तो ठीक, तमारी जात पण डूबी जाए, तमारी इच्छा, तमारो अहंकार, तमारी अचीवमेंट्स, आ बधी चीज तमने मूल्य विनानी भासे अने एक शुद्धात्मामां स्थिर थवानी भावना जागे। भारतना मध्ययुगना एक महान संत कबीर, मिडिवियल एज, नॉट द एंशंट, नॉट कंटेम्पररी, मिडिवियल एजना संत परंपरा में जेमनु ऊंचू नाम छे, अविस्मरणीय छे, अजोड़ स्थान छे, एक अद्वितीय युग पुरुष एटले कबीर। युग पुरुष तेने कहिए के एमना समयना लोको मां तो रूपांतरण लावी शक्या, पण एमनी वाणीनु दैवत एवो के बीजा केटलाय वर्षो सुधी साधकोने मार्गदर्शन आपता रहे। एमना वचनो दिशा चिंता रहे अने दशा बदलाया करे एवा अद्वितीय युग पुरुष हता कबीर। जागृत जीवो माटे तो कबीर एटले वसंत ऋतु, स्प्रिंग सीजन। थोड़ो भी जो तमारो आत्मा जागृत थयो होय निज कल्याण माटे तो कबीरना पदों तमने भीतर खेंचशे। समन्वयकार हता, संत हता, सूफी हता, तमे गूगल करो तो सेंट पोएट आवशे, एटले कि कवि हता। कवि नहोता, कवि करता घना आगल ऋषि हता। ऋषि, ऋषि ते के जेमना एक एक वचन मंत्र बनी जाए, मंत्रनी जेम स्मरवामा आवे, मंत्रनी जेम गुंजिया करे अने मंत्र सिद्ध थाय एवो फल पण प्राप्त थाय। अद्वितीय संत कबीर जाने पूनमनो चांद, अनूठे संत। त्रण कारण थी हूँ एमने अनूठा कहू छु। एक, एमनु बाह्य जीवन बहुत साधारण हतु, नथिंग। बाह्य दृष्टिए जोईए तो एमनी पर्सनालिटी में कोई विशेषता नहोती। न तेओ धनी हता, न तेओ ज्ञानी हता। ज्ञानी एटले अहीं एजुकेशन की दृष्टि, लिटरेसी की दृष्टि। न धनी हता, कोई राजा नहोता, कोई प्रतिष्ठित वक्ता नहोता, एटले बाह्य दृष्टि थी एवी कोई विशेषता नहोती। अनपढ़, फॉर्मल स्कूलिंग पण कर्यु नथी, स्कूलनु एजुकेशन पण कर्यु नथी। हाँ, एमना ऊपर अनेक पीएचडी थाय छे, अलग वात छे।
ફર્સ્ટ સ્ટાન્ડર્ડ સેકન્ડ સ્ટાન્ડર્ડ કે ગ્રેડ જે બોલો તમે, પ્રાઇમરી સ્કૂલનું એજ્યુકેશન પણ લીધું નહોતા. એટલે પહેલી ચીજ તો એવા કોઈક સંતનું તમે આટલા બધા હોશિયાર લોકોની આગળ એમની વાત કરો છો તો ચોક્કસ એમની આત્મદશા એવી ઊંચી હશે કે એમનું અવલંબન લેવું પડે છે ઉપર ચડવા માટે. સો આઉટવર્ડલી નો વિશેષતા, પહેલી વાત, અને છતાં આત્મશુદ્ધિમાં અત્યંત પ્રબળ અવલંબન, નંબર વન. નંબર ટુ, ગૃહસ્થ હતા, સ્ત્રી પુત્રોની વચમાં રહેતા હતા, કુટુંબની વચ્ચે રહેતા હતા. 120 વર્ષનું એમનું આયુષ્ય હતું, તો બી છેલ્લા દિવસો સુધી વેપાર કરતા હતા, વણકર વીવર કાર્ય કરતા હતા. હિમાલયમાં નહોતા, પરમ કૃપાળુ દેવની જેમ કુટુંબની વચ્ચે રહી અને ઉચ્ચ આત્મદશા પ્રાપ્ત કરી. એન્ડ હી પ્રૂવ્ડ સત સરળ છે, સત સુગમ છે, સતની પ્રાપ્તિ સરળ. કોઈ ગુફાવાસમાં હોય, જંગલમાં હોય, અસંગ રહેતા હોય, અલગ વાત છે. ઇનફેક્ટ એમનું જીવન ચરિત્ર તમે વાંચો તો એમના ભક્તો કહે છે કે 120 વર્ષના આયુષ્યમાં, સાંભળજો, અમે એમને કોઈ દિવસ પદ્માસનમાં બેઠા જોયા નથી, મેડિટેશનમાં બેઠેલા જોયા નથી. એમની અંતર જાગૃતિ કેટલી તીવ્ર હશે કે એના રિવિઝન માટે એમને ધ્યાનમાં બેસવાની પણ જરૂર ના પડે. એફર્ટલેસ અને તીવ્ર આત્મ જાગૃતિ, જેની અનુમોદના અને જેની પ્રશંસા અને જેનો પ્રમોદ પરમ કૃપાળુ દેવે બી કર્યો છે. અને ત્રીજું, અનુઠે સંત, મેં કીધું ને, જૂઠે નહીં, ઉધાર કંઈ પણ બોલ્યા નથી, વાંચીને બોલ્યા નથી, સાંભળીને બોલ્યા નથી, જે બોલ્યા છે અનુભવનું બોલ્યા છે, મૌલિક પોતાની અનુભૂતિમાંથી પ્રગટ થયેલો આ તત્વબોધ છે. એ દ્રષ્ટિએ, ત્રણ દ્રષ્ટિએ મને એ ખરેખર અનુઠે સંત બોલું તો પણ ઓછું છે. નોટ લર્નેડ બટ અનુભવી, નેવર રેડ, નેવર ટચ્ડ એની શાસ્ત્ર, અને છતાં એમની વાણી ઉપનિષદની તુલ્ય આવે એવી અદ્ભુત વાણી છે. કારણ કે આત્માને સ્પર્શીને અનુભૂતિનો સ્પર્શ છે એમાં. તેથી એમની વાણી, પેલું ફોર્મલ એજ્યુકેશન વગેરે લીધું નથી, પબ્લિક સ્પીકિંગના કોઈ ક્લાસીસ કર્યા નથી, એમની વાણી બહુ ગ્રામીણ છે, રસ્ટિક. અને એમનો વેપાર જ હતો, વણકર હતા, વીવર હતા, એટલે સ્વાભાવિક છે કે દ્રષ્ટાંતો બી જે આવશે એ એવા જ આવશે, જીની જીની ચદરિયા, બીની ચદરિયા. કારણ કે જે જુએ એમાંથી જે બોધ તત્વ પ્રાપ્ત થાય તે જ પીરસ્યું છે. ધેટ વોઝ ડિરેક્ટ ફ્રોમ ધી હાર્ટ. ભાવની દ્રષ્ટિએ અસાધારણ છે એમની વાણી, અને ભાષાની દ્રષ્ટિએ અત્યંત સાધારણ. એટલી સિમ્પલ ભાષા છે, સમજવામાં બિલકુલ તકલીફ નહીં પડે. હા, ગ્રામીણ શબ્દો છે અને મધ્ય યુગના અમુક શબ્દો છે, એટલે કોઈક વાર થોડી સમજણની જરૂર પડે, પરંતુ એ વાણી હજી રાખ બની નથી, હજી અંગારા જેવી છે, સલગતા અંગારા જેવી. હજી જો તમને સ્પર્શી જાય ને તો તમે ડાજી જાઓ, એટલે તમે જાગી જાઓ. ડાજી જાઓ એટલે જાગી જાઓ. કબીરજીને પુનઃજીવિત કરવા છે, અને કબીરજીને પુનઃજીવિત કરવા છે એટલે તમારા આત્મકલ્યાણની ભાવના પુનઃજીવિત કરવી છે. જે સમજ્યા હતા એને જ ઇલેક્ટ્રિફાઈડ કરવી છે, એને જ એકદમ ક્લિક થાય, રિયલાઇઝ થાય, વીર્ય સ્પુરે એ ભૂમિકા સુધી પહોંચવું છે. સાગર જેવી એમની વાણી છે, ગમે તેટલું કાઢીએ તો પણ ઘણું ઘણું
બાકી રહેશે એવી કબીરજીની વાણી છે. મેં તો કોઈ દિવસ દારૂ પીધો નથી, પણ મેં જોયું છે, સાંભળ્યું છે કે વાઇન હેઝ ટુ બી ડ્રંક સિપ બાય સિપ. આમ સીધું ગ્લાસ આમ અંદર નાખી દેવું ને સિપ બાય સિપ એન્ડ ધેન ડ્રાઉન ઇન ધેટ નશો. એ નશામાં ધીમે ધીમે ડૂબવાનું છે. એવી કબીરજીની વાણી, કેવી અદ્ભુત એમની દશા અને કેવી અદ્ભુત એમની વાણી કે મારા જેવા જડ ચૈતન્ય છે તો આ ચૈતન્ય, પણ જડવત છે એને પણ જાગૃત કરે એવી તાકાત કોઈ સંસારી પ્રસંગોમાં બી નથી એટલી આ વાણીમાં તાકાત છે. અને વન મોર ચાન્સ ટુ અવેકન અવર સેલ્ફ, લેટ્સ ડિગ લિટલ ડીપર ધીસ ટાઈમ ટુ ટચ ધ પ્યોર ધ ક્લિયર વોટર્સ. કૂવો ખોદવો હોય તો ખોદવું પડે, અને ખોદતા ખોદતા જેમ ઊંડાણમાં મળશે શરૂમાં રેતી પથ્થર, પણ જો ખોદતા ગયા તો નિર્મલ જલની પ્રાપ્તિ થશે. યુ વિલ રીડિસ્કવર ધેટ પ્યોર ડિવાઇન સોલ. હું હંમેશા કહેતો હોઉં છું, જ્ઞાની પાસે જાઓ તો કંઈ જાણવા માટે નહીં જતા, એમની સાથે ચાલવા માટે જજો. જાણેલું થોડા ટાઈમમાં જ ભૂલાઈ જાય છે, પણ જો સાથે સાથે એક ડગ પણ આગળ વધી શકે તો જીવન દિવ્ય, જીવન ભવ્ય, જીવન ધન્ય થઈ જશે.